chapter number 13 statistics measures a central tendency. Okay, overall આપણી વાત થઈ કેટલા પાર્ટ્સ છે? 3 parts. First part that we are discussing is mean. Mean no symbol x bar. Data overall 3 types ના હોય. First is raw. What is raw data? Which is not organized. Which is not organized. That is raw data. કે જે organized નથી, right? તો એના માટે સિમ્પલ ફોર્મ્યુલા શું છે? x bar is equal to sigma xi divided by n. સેકન્ડ ઇઝ ડિસ્ક્રીટ. ડિસ્ક્રીટ એટલે શું? કે જેમાં ફ્રીક્વન્સી હોય. શું હોય? ફ્રીક્વન્સી અને વેલ્યુઝ એક જે પેલો એક જ કોલમ હોય, x ની વેલ્યુ એક જ હોય. એક્ઝામ્પલ હું તમને વાત કરું, ઇફ વી જસ્ટ ટોક અબાઉટ ધી બ્લડ ગ્રુપ્સ, તો વેલ્યુ ચેક કરીએ, કાં તો ભાઈ એ પોઝિટિવ હોય, કાં એ નેગેટિવ હોય, કાં ઓ પોઝિટિવ, તો એક જ વેલ્યુ હોય અને બીજો કોલમ કયો હોય? ફ્રીક્વન્સી, રાઈટ? તો એક x નો કોલમ એક વેલ્યુ સાથે અને બીજો કોલમ કયો હોય? ફ્રીક્વન્સી. તો ડેટા કેવો બની ગયો? ડિસ્ક્રીટ. ફોર્મ્યુલા સિગ્મા fi xi ડિવાઇડ બાય સિગ્મા fi. સિગ્મા fi એટલે ફ્રીક્વન્સીનો ટોટલ અને સિગ્મા ધેટ ઇઝ વોટ? સમેશન. સિગ્મા ઇઝ વોટ? સમેશન, રાઈટ? થર્ડ છે ધેટ ઇઝ ગ્રુપ ડેટા. ગ્રુપ ડેટાની વાત કરીએ આપણે, એની અંદર બે ઓપ્શન છે, બે મેથડ્સ છે. એક છે ફર્સ્ટ છે એઝ્યુમ મીન મેથડ. હવે એઝ્યુમ મીન મેથડની અંદર first of all, as you know, x bar is equals to a. Now what is this a? A for assume mean. Then plus sigma fi di. Di એટલે xi minus a. Di is equals to what? xi minus a. And di actually કેવા છે શું? Di એટલે deviation. Di is what? Deviation. Right? અને sigma fi that you know. Sigma fi. આટલું ક્લિયર છે? Right? Next. હવે પહેલા તો એઝ્યુમ મીન, પછી નેક્સ્ટ છે અને મોસ્ટ ઇઝીએસ્ટ સિમ્પલેસ્ટ મેથડ જે આપણે કરી શકીએ, દેટ ઇઝ સ્ટેપ ડેવિએશન મેથડ. સ્ટેપ ડેવિએશન મેથડ અને આમાં બેમાં ફરક શું છે? ખાલી કે અહીંયા ડીઆઈ ની જગ્યાએ શું આવી ગયું? યુઆઈ. નાઉ વોટ ઇઝ યુઆઈ? યુઆઈ ઇઝ ઇક્વલ્સ ટુ xi minus a divided by h. xi જે આપણે અહીંયા વાત કરીએ, xi ઇઝ વોટ? મિડ વેલ્યુ. મિડ વેલ્યુ ઓર બીજું નામ શું છે એનું? ક્લાસમાં. ક્લાસમાં કઈ રીતે ફાઇન્ડ થશે? અપર લિમિટ પ્લસ લોઅર લિમિટ ડિવાઇડેડ બાય 2, રાઈટ? આ સિમ્પલ છે, એક કોલમ બનાવવાનો થશે. પછી ui ઇક્વલ ટુ xi માઇનસ a ઇઝ સેમ અને h ઇઝ વોટ? ક્લાસ લેન્થ. h ઇઝ ક્લાસ લેન્થ. આટલું ક્લિયર છે? હવે આઈડિયલી ધીસ મેથડ, સ્ટેપ ડેવિએશન મેથડ, એ ક્યારે યુઝ નહીં કરવાની? ક્યારે યુઝ નહીં કરવાની? વેન class length is unequal. Class length is unequal. You know what is class length? Class length એટલે h. હું એમ કહું કે 10 to 20, 20 to 30, 30 to 40, તો class length બધા શું છે? ઇક્વલ છે. બધા વચ્ચે કેટલો હોય છે class length? અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ. ઇફ યુ વોન્ટ ટુ ચેક, class length એટલે અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ. બટ જો એ અનઇક્વલ હોય, 10 to 20, 20 to 50, 50 to 80, તો class length અનઇક્વલ છે, ત્યારે આ મેથડ યુઝ કરવાની નહીં. થાય ખરા, બટ આની અંદર આપણે એક h ના ફોર્મમાં એક સર્ટેન કોમન ફેક્ટરને એવું બધું લેવું પડે, તો એના કરતાં ઇઝી પડી જશે. શું? એઝ્યુમ્ડ મીન મેથડ. ક્યારે યુઝ કરશું આપણે એઝ્યુમ મીન મેથડ? કે જ્યારે ક્લાસ લેન્થ અનઇક્વલ હોય ત્યારે આ જ યુઝ કરવાનું. જ્યારે બધું નોર્મલ હોય ત્યારે વી કેન યુઝ ઇઝી, દેટ ઇઝ સ્ટેપ ડેવિએશન મેથડ, રાઈટ? હવે દેટ વોઝ મીન. હવે આપણે જોઈએ that is a part of what? Second, that is median. Median symbol m. Ideally median એને કહેશું આપણે એક સેન્ટ્રલ વેલ્યુ. શું કહેશું આપણે એને? સેન્ટ્રલ વેલ્યુ, median. હવે again there are two parts. If I just say કે that is raw data, or even we can say discrete data. રો ડેટા ઓર ડિસ્ક્રીટ ડેટા હોય ત્યારે કેપિટલ M ઇઝ ઇક્વલ્સ ટુ n પ્લસ 1 બાય ટૂથ ઓબ્ઝર્વેશન. આ આપણે ફોર્મ્યુલા યુઝ કરશું, રાઈટ? અને આ આપણે યુઝ કરશું if n is odd. નેક્સ્ટ અગેન m ઇઝ ઇક્વલ્સ ટુ અહીંયા આવશે n બાય ટૂથ ઓબ્ઝર્વેશન પ્લસ n by 2 plus 1th observation whole divided by 2. This we will use if n is even. So this too will be used when the data is raw or discrete. Raw or
ડિસ્ક્રીટ. ખ્યાલ રાખજો આ મીડિયન અ ટાઈપ ઓફ પોઝિશનલ એવરેજ છે. શું છે એ? પોઝિશનલ. મીડિયન ઇઝ વોટ? અ સેન્ટ્રલ વેલ્યુ. યાદ છે આપણે જ્યોમેટ્રીમાં પણ મીડિયન આવે છે, રાઈટ? મીડિયન શું કરે? જેના ઉપર મીડિયન હોય એ લાઇન સેગમેન્ટને 2 ઇક્વલ પાર્ટ્સમાં ડિવાઈડ કરે. તો મીડિયન એકચ્યુઅલી પહેલેથી જ શું છે? અ ટાઈપ ઓફ પોઝિશનલ. અને સ્ટેટિસ્ટિક્સના ફોર્મમાં ઇટ્સ અ સેન્ટ્રલ વેલ્યુ ઓર વી કેન સે પોઝિશનલ એવરેજ, રાઈટ? તો રો ડેટા અને ડિસ્ક્રીટ ડેટા. અને વન મોર આપણે એવરી ટાઈમ જે નેક્સ્ટ બી, ધેટ ઇઝ વિચ ટાઈપ ઓફ ડેટા? ગ્રુપ્ડ ડેટા. જે આપણે ખબર છે ગ્રુપ્સ જ્યારે આપેલું હોય ત્યારે આપણે મીડિયન આપણે ફાઇન્ડ કરીએ ત્યારે m ઇઝ ઇક્વલ્સ ટુ l પ્લસ n/2 માઇનસ cf અપોન f અને ઇન્ટુ h. આના બધાની ટર્મિનોલોજી છે આની અંદર. આ ફોર્મ્યુલા થઈ ગઈ. આ ફોર્મ્યુલા ક્યારે યુઝ કરવાની મારે? વેન ઇટ ઇઝ અ group data, when we are having group data along in the question, ત્યારે આપણે આ ફોર્મ્યુલા યુઝ કરવાની. m એટલે મીડિયન. હવે l, આમાં હું l લખું ને, l એટલે લોઅર લિમિટ. લોઅર લિમિટ એકચ્યુઅલી કેનો? લોઅર લિમિટ ઓફ એક ક્લાસ છે. એ ક્લાસ કહેવાશે મીડિયન ક્લાસ. વિચ ક્લાસ? l ઇઝ ઇક્વલ્સ ટુ લોઅર લિમિટ ઓફ ધ મીડિયન ક્લાસ. નેક્સ્ટ છે cf. ધ્યાન આપજો. cf ઇઝ ઇક્વલ્સ ટુ, એને કહેશું આપણે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી. આપણે આગળ આવશે ઓફ પ્રિસીડિંગ ટુ મીડિયન ક્લાસ. પ્રિસીડિંગ ટુ મીડિયન ક્લાસ. CF એટલે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી. વોટ ઇઝ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી? દેટ વી વિલ બી લર્નિંગ. એકચ્યુઅલી ફ્રીક્વન્સી ને ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી બે અલગ અલગ છે, રાઈટ? ક્યુમ્યુલેટિવ, વોટ ઇઝ ધ વર્ડ? ક્યુમ્યુલેટિવ, રાઈટ? એના બે ટાઈપ્સ છે. હવે નેક્સ્ટ છે જે આ f આપણે વાત કરીએ. f એટલે ઇટસેલ્ફ ફ્રીક્વન્સી ઓફ મીડિયન ક્લાસ. કયા ક્લાસનો? ફ્રીક્વન્સી ઓફ મીડિયન ક્લાસ. એન્ડ અગેન યુ નો વોટ ઇઝ h અગેન? What is h? Class length, right? And the class length આપણે find કર્યું that we know that is upper limit minus lower limit. એક સિમ્પલ ફોર્મમાં ઓવરઓલ જોઈએ તો ફોર્મ્યુલા બે જ છે આની અંદર, બટ મેજરલી યુ નીડ ટુ સેગ્રીગેટ લાઇકવાઇઝ રો ડેટા, ડિસ્ક્રીટ ડેટા, રાઈટ? એની અંદર આપણે આ જ બે ફોર્મ્યુલા યુઝ કરવાની આવશે. આ ક્યારે યુઝ કરશું? ઉપરની ફોર્મ્યુલા when n is, what is n? Number of observation. n is what? નંબર ઓફ ઓબ્ઝર્વેશન ઇઝ ઓડ. ત્યારે આપણે આ ફોર્મ્યુલા યુઝ કરશું. અને આ ફોર્મ્યુલા ક્યારે યુઝ કરશું? when n is even. રેડી છે, રાઈટ? અને હવે જ્યારે આ ફોર્મ્યુલાની વાત કરીએ, ઇટ ઇઝ ગ્રુપ ડેટા, તો m ઇઝ ઇક્વલ્સ ટુ l પ્લસ n/2 માઇનસ cf અપોન f ને ઇન્ટુ, ચેક કરો આ અહીંયા આટલા સુધી જ છે. આના જ હોલ અપોન છે ખાલી f. નાઉ l એટલે લોઅર લિમિટ ઓફ વિચ ક્લાસ? મીડિયન ક્લાસ. અગેન cf, that is cumulative frequency of preceding to median class, and the next is f એટલે frequency of median class. h is equals to class length. Let me complete the next formula also. So તમે ભેગું લખી નાખજો, right? Next and the last જે topic છે that is mode. See, mode નો symbol mo or even we can say z, right? આની અંદર આપણે વાત કરીએ, if we just talk about રો ડેટા. રો ડેટાની અંદર મોડ ફાઇન્ડ કરવું હોય તો બહુ સિમ્પલ છે. there is no formula but most repeated observation is mode. રો ડેટાની અંદર બહુ સિમ્પલ જ છે કે ભાઈ જે ઓબ્ઝર્વેશન સૌથી વધારે, નોટ ધી હાઈએસ્ટ બટ મોસ્ટ રિપીટેડ. એક સમજો કે ડેટા, તમારા એક્ઝામ્પલ આપણે એક ટેસ્ટ લીધી, રાઈટ? 50 માર્કર ટેસ્ટમાં સમજો કે એક 41 માર્ક્સ છે ને બહુ લોકોને આવ્યા છે. 41, ભલે 49 પણ છે ને 50 પણ છે માર્ક્સ ઘણાને, 50 આઉટ ઓફ 50 ટેસ્ટમાં, બટ 41 માર્ક્સ સમજો કે બહુ વધારે લોકોને આવ્યા છે. તો વોટ ઇઝ ધ મોડ ઓફ ધ ડેટા? 41. મોસ્ટ રિપીટેડ observation is mode, not the highest observation but most repeated observation is mode, right? અને હવે આના પછી પાછું next છે, that is for grouped data. હવે for group data
again MO, that is mode, is equals to L plus F1. અહીંયા આવશે F1 minus F0 upon 2F1 minus F0 minus F2 અને into H, right? આ ફોર્મ્યુલા છે ક્યારે યુઝ કરવાની છે? ફોર ગ્રુપ ડેટા. નાઉ વોટ ઇઝ ધીઝ ટર્મિનોલોજી આપણે ચેક કરીએ તો આની અંદર L is equals to again લોઅર લિમિટ, બટ આની અંદર એક ક્લાસ છે ને આમાં ક્લાસ કહેશું આપણે વિચ ક્લાસ? મોડલ ક્લાસ. ઓમાં હતો મીડિયન ક્લાસ, આમાં છે મોડલ ક્લાસ. અગેન આમાં હવે આવીએ F1 એટલે ફ્રીક્વન્સી ઓફ મોડલ ક્લાસ. ધ્યાન આપજો, આમાં 3 ટર્મિનોલોજી છે. ફ્રીક્વન્સી ઓફ મોડલ ક્લાસ, રાઈટ? હવે આમાં નેક્સ્ટ છે F0 એટલે ફ્રીક્વન્સી ઓફ preceding, that means પહેલા preceding to model class. અને model class find કરશું એના previous classની frequency, it is what? F0. F2 એટલે again frequency of succeeding to model class. And again, what is H? H is for class length. There are 3 F's here: F1, F0 and F2. F1 તો સૌથી પહેલા આપણે આમાં ફાઇન્ડ કરશું મોડલ ક્લાસ. which class? મોડલ ક્લાસ. તો મોડલ ક્લાસમાં આપણે L is equals to what? The lower limit of model class. After that F1 is what? The frequency of model class itself. F0 એટલે frequency of preceding to model class. Next is F2, frequency of succeeding next class, right? And H is what? Class length. Ready? All set? Okay. And the last formula કે જેની અંદર all 3 એને નામ છે empirical formula કે જેની અંદર we will be using all 3, that is mean, median and mode. So mode is equals to 3 times median minus 2 times mean. Again, let me write. Mode is equals to 3 times median minus 2 times mean. Our formula that needs to be used, or ana mostly sums objective questions ma hoi છે, right? Mode is equals to 3 times median minus 2 times x bar. Ready? Fine. So all set. You can just write from the median. Done.